एक ગામમાં દ્રોણ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો તે બહુ ગરીબ હતો ભિક્ષા માંગીને પોતાનું જીવન ચલાવતો હતો એકવાર બ્રાહ્મણ ભિક્ષા માંગતા માંગતા ગામના એક અમીર માણસ પાસે પહોંચી ગયો અમીર માણસે બ્રાહ્મણની સેવા કરી અને જતા જતા તેને બે બળદ આપીને બોલ્યો બ્રાહ્મણ દેવતા તમે ભિક્ષાના રૂપમાં આ બંને બળદોનો સ્વીકાર કરો યજમાન આ બળદો આપણા શું કામના હું તો બહુ મુશ્કેલથી જ આપણું પેટ પાણી શકું છું અને પાળવું મારા માટે બહુ કઠિન છે અમે તો આ બળદો તમને દાન કરી દીધા છે અને દાન કરેલી વસ્તુ પાછી નથી લેવાતી હવે આ તમારા છે જે કરવું હોય તે કરો બ્રાહ્મણ ભારી હૃદયે બંને બળદોને લઈને જતી વખતે વિચારતો હતો કે હું મારું પેટ તો ભરી નથી શકતો તો પછી બળદનું પેટ કેવી રીતના ભરીશ આટલો વિચારીને બ્રાહ્મણે બંને બળદને જંગલમાં છોડી દીધા અને પોતાના ઘર તરફ જવા લાગ્યો થોડીક દૂર ગયા પછી જ્યારે એણે પાછળ વળીને જોયું ત્યારે બંને બળદ તેની પાછળ આવી રહ્યા હતા પોતાની પાછળ આવતા બળદને જોઈને બ્રાહ્મણને દયા આવી ગઈ અને મનમાં વિચાર કર્યો કે હું કોઈ પણ રીતે બંને બળદને પાળીશ ભલે ને એના માટે મારે ભૂખ્યા કેમ ન રહેવું પડે આવી રીતના એ બંને બળદને પોતાના ઘરે લઈ આવ્યો બ્રાહ્મણ તેમનું ભરણ પોષણ ખૂબ જ લગનથી કરતો હતો આજુબાજુના ગામમાંથી અનાજ માંગીને લઈ આવતો પોતાનું અને બંને બળદોનું પેટ ભરતો થોડાક મહિનાઓ પછી બંને બળદ હૃષ્ટ પુષ્ટ થઈ ગયા ત્યારે જ એક ચોરની નજર એ બંને બળદ પર પડી અને એણે બંને બળદને ચોરી લેવાનું વિચાર્યું આ રીતે એક રાતે એ પોતાના ઘરેથી બળદને ચોરવા માટે નીકળ્યો થોડા દૂર જતા જ રસ્તામાં એને મોટા મોટા દાંત મોટી મોટી આંખો અને મોટી નાકવાળો એક ભયંકર માણસ દેખાયો ચોર એને જોઈને ગભરાઈ ગયો અને ગભરાતા એને પૂછ્યું તમે કોણ છો રાક્ષસ છું પણ તું કોણ છે અને આટલી રાતના અહીંયા શું કરે છે હું ચોર છું અને બ્રાહ્મણના ઘરેથી બળદો ચોરી કરવા જઈ રહ્યો છું પણ હું તને જવા દઈશ તો તું જશે ને હું ઘણા દિવસથી ભૂખ્યો છું અને હું તને હમણાં જ ખાઈશ ચોર વિચારવા લાગ્યો કે આજે આ રાક્ષસ સાચે જ મને મારીને ખાઈ જશે અને એનાથી બચવા માટેની તરકીબો વિચારવા લાગ્યો ત્યારે જ એને એક ઉપાય સૂઝ્યો અને એણે કહ્યું જો આજે તે મને ખાઈ લીધું તો પછી કાલે શું ખાઈશ જો તમે મારા મિત્ર બનશો તો તમને રોજ ખાવાનું મળશે એ કેવી રીતે જુઓ હું એક ચોર છું જ્યાં પણ હું ચોરી કરીશ ત્યાં તમે સાથે આવજો તું ઘરના માલિકને ખાજે અને હું ઘરનો સામાન ચોરી કરી લઈશ ક્યાં તું પોતાનો જીવ બચાવવા માટે મને બેવકૂફ તો નથી બનાવતો ને પણ હું તમને કેમ બેવકૂફ બનાવીશ જો એવું છે તો મારા સાથે ચાલ આજે હું બ્રાહ્મણને ત્યાં ચોરી કરવા જઈ રહ્યો છું અને જો એવું નહીં થયું તો તું મને ખાઈ જજે જો તે મારાથી ભાગવાનો પ્રયત્ન કર્યો તો સમજી જજે હું તને અને તારા બાળ બચ્ચાઓને ખાઈ જઈશ ઠીક છે આવી રીતના બંને વિચાર કરીને બ્રાહ્મણના ઘરે આવ્યા બ્રાહ્મણને સૂતા જોઈને રાક્ષસ એને ખાવા માટે આગળ આવ્યો ત્યારે ચોર બોલ્યો મિત્ર રૂકી જા હું પહેલા બળદોને ચોરી કરી લઉં ત્યાર પછી તું પોતાનું કામ કરજે બળદોને ચોરી કરતી વખતે કઈ અવાજ થાય અને બ્રાહ્મણ જાગી ગયો તો હું ભૂખ્યો રહી જઈશ એટલે મને પહેલા બ્રાહ્મણને ખાઈ લેવા દે પછી તું ચોરી કરી લેજે જો બ્રાહ્મણની હત્યા કરતા વખતે બ્રાહ્મણ બચી ગયો અને જાગી ગયો તો હું બળદોને ચોરી નહીં કરી શકું અને બ્રાહ્મણ મને પકડી લેશે બંને જણાની વચ્ચે જીભાજોડી થવા લાગી બંનેનો અવાજ સાંભળીને બ્રાહ્મણ જાગી ગયો ચોરે બ્રાહ્મણને ફરિયાદ કરી પંડિતજી આ રાક્ષસ છે મેં તમને આનું ભોજન થતા બચાવ્યું છે નહીં પંડિતજી આ ચોર છે આ તમારા બળદોને ચોરી કરવા આવ્યો હતો મેં તમારા બળદોની ચોરી થતા બચાવી છે આવી રીતના બંને એકબીજા પર આરોપ પ્રત્યારોપ કરીને એકબીજાને દોષી સાબિત કરવા લાગ્યા ત્યારે જ બ્રાહ્મણે મંત્ર વાંચવાનું શરૂ કર્યું મંત્રના પ્રભાવથી રાક્ષસ ભાગી ગયો
પછી બ્રાહ્મણે એક લાકડી લીધી અને એ લાકડીથી મારી મારીને ચોરને ભગાવી દીધું. શિક્ષા: આપણે આપસમાં લડાઈ નહીં કરવી જોઈએ. અમારા યુટ્યુબ ચેનલને હમણાં સબસ્ક્રાઇબ કરો. નવા વિડીયોઝ જોવા માટે બેલ આઇકન જરૂર દબાવો. તમે અમારા વિડીયોઝ પર કોમેન્ટ જરૂર કરો. વિડીયોઝને લાઈક કરીને પોતાના મિત્રોને શેર જરૂર કરો.